મિત્રો આજના વિડીયોમાં હું તમને બતાવાય વોટ્સએપની ટિપ્સ એન્ડ ટ્રિક્સ જેનો યુઝ કરવાથી તમે રોજબરોજના કામ એકદમ આસાનીથી કરી શકો છો। તો ચાલો વાત કરીએ એવા કુલ ફીચર્સની જે કદાચ તમે નથી જાણતા। નમસ્કાર મિત્રો, હું છું નિલેશ, તમે જોઈ રહ્યા છો દેશી ગુજટેક। તો હાલો મોજ કરીએ। મિત્રો પહેલી જે ટ્રીક છે એ એવી છે કે આપણે કોઈ પણ અજાણ્યા માણસ સાથે વાત કરતા હોઈએ અને એમ કે તું મને ફટાફટ વોટ્સએપ કરી દે, તો સૌથી પહેલો જે આપણો માથાનો દુખાવો હોય એ હોય છે કે પહેલાં તો એમનો નંબર સેવ કરવો પડે અને પછી એમને આપણે કોઈ પણ વસ્તુ વોટ્સએપ પર મોકલી શકીએ। તો એના માટે નંબર સેવ કર્યા વગર આપણે એને મેસેજ કરવો છે તો કેવી રીતે કરી શકાય, ચલો જોઈએ। તો સૌથી પહેલાં તો તમારા મોબાઈલના ઇન્ટરનેટ બ્રાઉઝરમાં જાઓ, જ્યાં URL લખવાની હોય છે ત્યાં તમે લખો wa.me/91 એટલે કે આપણો ઇન્ડિયાનો કન્ટ્રી કોડ, અને પછી તમારે જેને પણ મેસેજ કરવો છે એમનો મોબાઈલ નંબર ટાઈપ કરો, એન્ટર આપો એટલે ડાયરેક્ટ એ વ્યક્તિના ચેટમાં તમે નંબર સેવ કર્યા વગર પણ તમે મેસેજ કરી શકો છો। તો છે ને એકદમ મજેદાર। મિત્રો બીજી જે ટ્રીક છે દરેક વ્યક્તિને કામ લાગી શકે છે, પણ સૌથી વધારે આનો ઉપયોગ ગર્લફ્રેન્ડ અને બોયફ્રેન્ડ માટે વધારે થાય છે। કોઈ પણ વ્યક્તિ અગર તમને મેસેજ કરે છે અને એ મેસેજ તમારે વાંચવો છે પણ સામેવાળી વ્યક્તિને ખબર ના પડવી જોઈએ, તો એના માટેની આ બેસ્ટ ટ્રીક છે। તો સૌથી પહેલાં તો તમને જેનો પણ મેસેજ આવેલો છે એ તમને નોટિફિકેશનમાં ઉપર બતાવી દેશે। જો લાંબો મેસેજ હશે તો એને તમે રીડ નહીં કરી શકો, શોર્ટમાં કંઈ પણ લખેલું હશે તો તમે ઉપર નોટિફિકેશનથી જ એને રીડ કરી શકો છો। પણ જો વધારે લાંબો મેસેજ છે તો એ સામેવાળી વ્યક્તિને ખબર નથી પડવા દેવી અને આપણે મેસેજ વાંચવો છે તો કઈ રીતે વાંચવો, ચાલો જોઈએ। તો સૌથી પહેલાં તો તમે મોબાઈલનું નોટિફિકેશન પેનલની અંદરથી એરપ્લેન મોડને ટર્ન ઓન કરો। એરપ્લેન મોડને ટર્ન ઓન કર્યા પછી તમે વોટ્સએપ પર જાઓ, જે પણ મેસેજ તમારે રીડ કરવો છે, વાંચવો છે એ મેસેજ તમે રીડ કરો, પછી બહાર નીકળી જાઓ, પછી એ મોબાઈલની એપને તમે કિલ કરી દો। મોબાઈલની વોટ્સએપ એપ કિલ કર્યા પછી તમે ફરીથી એરપ્લેન મોડને ઓફ કરી દો। તો આ વસ્તુ કરવાથી સામેવાળી વ્યક્તિને જરા પણ ખબર નહીં પડે કે તમે એને મેસેજ વાંચેલો છે। સામેવાળી વ્યક્તિને બ્લુ ટિક માર્ક દેખાશે જ નહીં। તો છે ને એકદમ કુલ ફીચર્સ। મિત્રો ત્રીજું જે ફીચર્સ છે એ એક ટાઈપનું રિમાઇન્ડર જેવું કામ કરે છે। જેમ કે કોઈ પણ આપણે રોજ સવારથી ઉઠીએ સાંજ સુધી ઢગલો મેસેજ આવી જતા હોય છે, જેની અંદર કોઈ પણ પર્સનના પણ મેસેજ હોય, ગ્રુપના પણ મેસેજ હોય, જેમાંથી કોઈ પણ કામનો મેસેજ છે આપણે રીડ કરવાનું ભૂલી જતા હોઈએ છીએ, અથવા તો કોઈ કામનો મેસેજ આપણે રીડ કરી લીધો છે પણ આપણે એને રિમાઇન્ડર તરીકે સેટ કરવું છે કે આને મારે બાદમાં રિપ્લાય આપવો છે, તો એ મેસેજને તમે અનરીડ કરી શકો છો। તો તમારે જેનો મેસેજ અનરીડ કરવો હોય તો એના પર તમે લોંગ પ્રેસ કરો, ઉપર જે 3 ડોટ આપેલા છે એના પર ટિક માર્ક કરો અને માર્ક એઝ અનરીડ કરી દો। તો એ મેસેજ તમને અનરીડમાં બતાવશે, જેનાથી તમને યાદ રહેશે કે આ મેસેજને મારે રીડ કરવાનો છે। મિત્રો એના પછીની જે ટ્રીક છે લગભગ બધા જ યુઝ કરતા જ હશે, અથવા તો કોઈને ના પણ ખબર હોય કે કોઈ પણ મેસેજ જ્યારે આપણને આવે છે તો એ બોલ્ડ અક્ષરમાં હોય અથવા તો ઇટાલિકની અંદર હોય, તો એ કઈ રીતે આપણે કરી શકીએ। તો તમે કોઈ પણ મેસેજને ટાઈપ કરો, એને લોંગ પ્રેસ કરીને સિલેક્ટ કરો અને 3 ડોટ આપેલા છે એના પર ક્લિક કરો, ત્યાં અલગ અલગ તમને ઓપ્શન્સ બતાવશે, જેમાં તમે બોલ્ડ કરી શકો છો, ઇટાલિક કરી શકો છો, બીજા ઘણા પણ ફીચર્સ છે। તો આ રીતે તમે કોઈ પણ મેસેજને બોલ્ડ કરી શકો છો। મિત્રો વોટ્સએપ પર એટલા બધા કોન્ટેક્ટ્સ હોય છે અને રોજના એટલા બધા મેસેજ આવે છે, જેમાંથી તમારે કોઈ પણ વ્યક્તિને અથવા તો એ ગ્રુપને ટોપ પર રાખવું છે કે એનો ગમે ત્યારે મેસેજ આવે તો એ ટોપ પર જ દેખાય, તો એના માટે પણ તમે આ રીતે સેટિંગ કરી શકો છો। તો એના માટે તમારે જે પર્સનને ટોપ ચેટની અંદર રાખવું છે તો એને લોંગ પ્રેસ કરો અને ઉપર પિન આઇકોન જે છે એના પર પ્રેસ કરી દો। તો આવા મેક્સિમમ તમે 3 ગ્રુપ અથવા તો 3 પર્સનને ચેટ બોક્સની અંદર ટોપ પર રાખી શકો છો। મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જેને રોજના વોટ્સએપના એટલા બધા મેસેજ આવે છે જે એકદમ ઇરિટેટ થઈ જાય છે, જેમને એમની નોટિફિકેશનને બંધ કરવી છે, મતલબ કોઈ પણ વ્યક્તિ એ મેસેજ કરે તો એમને નોટિફિકેશનની સાઉન્ડને બંધ કરવો છે, તો એના માટે તમે આ રીતે સેટિંગ કરી શકો। તો એના માટે તમે કોઈ પણ ગ્રુપ અથવા તો પર્સનના ચેટ બોક્સ પર લોંગ પ્રેસ કરો અને ઉપર જે સાઉન્ડ મ્યુટનો ઓપ્શન છે એના પર ક્લિક કરો, ત્યાં તમને અલગ અલગ ઓપ્શન્સ આવશે। 8 કલાક માટે
મ્યુટ કરવો છે સાઉન્ડ, 1 વીક માટે કરવું છે કે 1 વર્ષ માટે. તો એ જે તમે સેટિંગ કરશો 1 વર્ષનું, તો 1 વર્ષ સુધી તમને એ સાઉન્ડ મ્યુટ થઈ જશે, એમની તમને નોટિફિકેશન નહીં આવે. મિત્રો, એના પછીનું જે ફીચર છે એ લગભગ દરેક વ્યક્તિ માટે કામનું છે. આપણે ઇરિટેટ થઈ જતા હોઈએ છીએ કે આપણે જે અનનોન પર્સન છે, જે અજાણી વ્યક્તિ છે, આપણને ઘણા બધા ગ્રુપની અંદર એડ કરી દે છે, તો એ આપણે નથી થવા દેવું. તો એના માટે આ રીતે સેટિંગ કરો. તો એના માટે સૌથી પહેલાં તો તમે જે 3 ડોટ આપેલા છે એના પર ક્લિક કરો, એકાઉન્ટની અંદર જાઓ, પ્રાઇવસીની અંદર જાઓ અને ગ્રુપ્સની અંદર જાઓ, જ્યાં તમને અલગ અલગ ઓપ્શન્સ આવશે કે જે તમારા કોન્ટેક્ટ્સની અંદર છે એ તમને ગ્રુપમાં એડ કરી શકે છે. એવરીવન એટલે કે અનનોન પર્સન પણ તમને એડ કરી શકશે, અને તમારા કોન્ટેક્ટની અંદર છે પણ એવા વ્યક્તિને તમે પર્ટિક્યુલર સિલેક્ટ કરી શકો છો કે આ વ્યક્તિ મને કોઈ પણ ગ્રુપની અંદર એડ ના કરવો જોઈએ, તો એ પણ તમે ત્યાંથી સેટિંગ કરી શકો છો. તો મિત્રો, આ હતી વોટ્સએપની કેટલીક અવનવી ટિપ્સ અને ટ્રિક્સ. જો તમને અગર કોઈ પણ નવી ટિપ્સ અને ટ્રિક્સની માહિતી હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવો, જેનાથી બીજા પણ લોકોને ખ્યાલ આવે કે એનો યુઝ કઈ રીતે કરવો. મિત્રો, અગર તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને શેર કરો. ફરીથી આવા જ એક નવા જ મજેદાર વિડીયો સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય હિન્દ.